મેક્રો ઇકોનોમિક્સ ના પેપરમાં યુનિટ નંબર 2માં આપનું સ્વાગત છે. એની ટેક્સ્ટબુકના પાના નંબર 17 પરથી હું આ યુનિટ આગળ લઈ રહ્યો છું. આમાં નિયો ક્લાસિકલ સિન્થેસિસની વાત કરવાની છે. આપણે જાણીએ છીએ કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર અને ત્યાર પછી નવપ્રશિષ્ટ, પછી કેઇન્સ અને પછી આધુનિક અર્થશાસ્ત્ર, એ રીતે આપણે વિભાગમાં સમગ્રલક્ષી અર્થશાસ્ત્રને જોઈ શકીએ છીએ. તો આના ઓબ્જેક્ટિવ એવા છે કે મની માર્કેટ એટલે કે નાણાં બજારની સમતુલા ને જોવી. નાણાં બજારની સમતુલા નાણાંની માંગ અને નાણાંના પુરવઠા પર છે. હવે આપણે જાણીએ છીએ કે નાણાંની માંગનો આધાર 3 બાબત પર છે: વિનિમય, સાવચેતી અને સટ્ટો. સટ્ટાકીય હેતુ માટે પણ નાણાંની માંગ થાય છે એવું પ્રોફેસર કેઇન્સે સૌ પ્રથમ દર્શાવ્યું હતું. એટલે મની માર્કેટ ઇક્વિલિબ્રિયમની વાત કરવાની છે. એક્સપ્લેન ધ અંડરલાઇંગ આઈડિયાઝ બિહાઇન્ડ આઈએસ કર્વ. આઈએસ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ સેવિંગ્સ, જે રિયલ માર્કેટ છે. મૂડીરોકાણ બરાબર બચત. આઈએસ રેખા ના ઋણ ઢાળમાં મૂડીરોકાણ બરાબર બચત, એના દરેક બિંદુએ આપેલા વ્યાજના દરે મૂડીરોકાણ અને બચતો જ્યાં સરખા થાય છે એ આ રેખા દર્શાવે છે. એ આપણે એ વખતે વાત કરીશું. એક્સપ્લેન ધ અંડરલાઇંગ આઈડિયાઝ બિહાઇન્ડ એલએમ કર્વ એટલે કે નાણાંની માંગ અને પુરવઠો, લિક્વિડિટી ઓફ મની એટલે કે સપ્લાય ઓફ મની એન્ડ ડિમાન્ડ ફોર મની, એટલે કે નાણાંની માંગ બરાબર પુરવઠો જ્યાં થાય છે એમાં એલએમ કર્વનું દરેક બિંદુ એને સમજાવવાનો આપણો હેતુ છે. એક્સપ્લેન ધ ઇન્ટરેક્શન ઓફ આઈએસ એન્ડ એલએમ કર્વ એટલે કે આઈએસ અને એલએમ રેખા. આઈએસ રેખા ઋણ ઢાળવાળી છે, એલએમ રેખા ધન ઢાળવાળી છે. એ જ્યાં છેદે છે પરસ્પર, ત્યાં સમતુલાનો રાષ્ટ્રીય આવક અને વ્યાજનો દર નક્કી થાય છે. એટલે એની વાત આપણે અહીંયા કરવાની છે. અપ્રેઝ ધ ઇફેક્ટિવનેસ ઓફ મોનેટરી એન્ડ ફિસ્કલ પોલિસી ઇન એન ઇકોનોમી એટલે અર્થતંત્રમાં નાણાકીય નીતિ અને રાજકોષીય નીતિ એ આઈએસ અને એલએમ રેખાના ઢાળ પરથી આપણે જોઈ શકીએ. તો એની વાત આપણે અહીંયા કરવાની છે કે એની અસરકારકતા, આઈએસ રેખાનો ઢાળ વધુ ઓછો હોય તો રાજકોષીય નીતિની કે નાણાકીય નીતિની અસરકારકતા શું છે. એલએમ રેખાનો ઢાળ વધુ ઓછો હોય તો ઢાળ વધારે ઓછો હોય તો નાણાકીય નીતિ અને રાજકોષીય નીતિની અસરકારકતા કઈ પ્રકારની એટલે કે છે. તો આપણે આગળના યુનિટમાં કેઇન્સિયન વ્યૂથી બધું જોયું હતું અને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રમાં આપણે જોયું કે સપ્લાય ક્રિએટ્સ ઇટ્સ ઓન ડિમાન્ડ એટલે કે પુરવઠો સ્વયં તેની માંગ સર્જે છે. તો કેઇન્સની આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી કે કેઇન્સની મુખ્ય બાબત એ હતી કે પુરવઠો એની મેળે એની માંગ કરતો નથી, કારણ કે નાણાકીય આવકનો કેટલોક ભાગ બચતમાં જાય છે. વળી જે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રમાં શેનો નિયમ, બજાર પુરવઠાના આધારે જો એટલી માંગ નહીં હોય તો એટલા રિસોર્સિસ બીજી દિશામાં ડાયવર્ટ થશે. એ રીતે પુરવઠો એની મેળે એની માંગ ઊભી કરશે. આ લોજિકમાં કેઇન્સિયન ઇકોનોમિક્સે થોડું આ ક્લાસિકલ એટલે કે જે પેલું પુરવઠા બાજુનું અર્થશાસ્ત્ર હતું એ કેઇન્સે બેરોજગારીના દરના અસ્તિત્વને કારણે માંગ બાજુનું અર્થશાસ્ત્ર પ્રસ્થાપિત કરવાના પ્રયાસો કર્યા. એટલે ક્લાસિકલ ઇકોનોમિસ્ટ જે છે એ અકોર્ડિંગ ટુ ધેમ ઇન્ક્રીઝ ઇન મની સપ્લાય ઇન એન ઇકોનોમી વિથ આઉટપુટ એન્ડ એમ્પ્લોયમેન્ટ લેવલ્સ અનચેન્જ્ડ એટલે કે નાણાંના પુરવઠાનો વધારો આવક અને રોજગારી એટલે કે રોજગારી અને ઉત્પાદનમાં વધારો નહીં કરે, પણ વિલ ટ્રાન્સલેટ ઇન્ટુ અ પ્રોપોર્શનેટ ઇન્ક્રીઝ ઇન પ્રાઇસીસ. એટલે આ બાબત જે છે એ એડજસ્ટમેન્ટ લાવવા માટે આપણે કેઇન્સનું સૂચન એવું હતું કે અસરકારક માંગમાં વધારો કરવો, અને એ અસરકારક માંગ એ કુલ વપરાશ વધવી જોઈએ. અને વપરાશ ત્યારે જ વધે
કે જો અર્થતંત્રમાં રોજગારી વધે, અને રોજગારી ત્યારે વધે તો લોકોની આવકો વધે. અને એટલા માટે સરકારી મૂડીરોકાણનું આપણે લાસ્ટ લેક્ચરમાં વિસ્તૃત રીતે વાત કરી છે કે એનું મૂડીરોકાણનું મહત્વ છે. હવે સરકાર મૂડીરોકાણ કરશે તો એનાથી રોજગારી પર અસર થશે, એટલે મૂડીરોકાણ વિધેયને ત્યાં આગળ આપણે ઊભા રહી અને એનું સાયન્ટિફિક એનાલિસિસ આપણે કરવાનું થાય છે. આ ચેપ્ટરમાં આ કલાકમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ ફંક્શનની વાત આપણે વિસ્તૃત રીતે કરવાની છે. તો કે મૂડીરોકાણ વિધેય જે છે, તો classical economists did not pay much attention to the increase in capital stock due to investment taking place in an economy. We know that investment results in an increase in the level of capital input. મૂડીરોકાણ વધારા તરફ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ બહુ ધ્યાન ન આપ્યું. એટલે કે ઇન પ્રોડક્શન પ્રોસેસ, ઉત્પાદનની પ્રક્રિયા, ઇનપુટ્સ આર ટ્રાન્સફોર્મ્ડ ટુ આઉટપુટ વિથ ધ હેલ્પ ઓફ ટેકનોલોજી. એટલે ટેકનોલોજીની મદદથી એ ટ્રાન્સફોર્મ થશે ઇનપુટ. It is an important feature of capital input that is durable in nature, that is, does not get exhausted in a single use. However, certain depression to capital stock is involved when production takes place. એટલે કેટલીક મંદી આમાં અસર કરતી હોય છે, એનું પણ આપણે ચર્ચા કરી હતી. હવે investment take place in an economy because it provides certain returns to the investors and there is profit motive involved. એટલે કે નફાના ઉત્તેજન, નફાના પ્રોત્સાહનને કારણે મૂડીરોકાણકર્તા મૂડીરોકાણ કરે છે. Now, what is marginal product of capital? That is very important. MPK એનો આધાર મૂડીરોકાણ પર છે. The return to investment can be measured by marginal product of capital, which is defined in increase in output when capital stock increased by a single unit. 1 રૂપિયાનું મૂડીરોકાણ વધારતા એનું વળતર કેટલું વધે છે, તો માઇક્રો ઇકોનોમિક્સમાં આપણે વધતા કદ મળતરનો નિયમ, ઘટતા કદ મળતરનો નિયમ, સ્થિર કદ મળતરનો નિયમ શીખ્યા. તો માર્જિનલ પ્રોડક્ટ ઓફ કેપિટલ ઉપર મૂડીરોકાણનો આધાર છે. સાયમલ્ટેનિયસલી એટલે એ જ રીતે બિઝનેસ ફર્મ્સ ઓર હાઉસહોલ્ડ હેવ ટુ બોરો પેઇંગ સર્ટેન રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઇન ઓર્ડર ટુ અંડરટેક ઇન્વેસ્ટમેન્ટ. હવે મૂડીરોકાણ કરવા માટે નિયોજક મૂડી તો ભાડેથી લે છે, મૂડીનું વ્યાજ ચૂકવે છે, એટલે બેંકોને વ્યાજ પણ ચૂકવવાનું છે. રિટર્ન 10 રૂપિયાનું મળે અને વ્યાજ જો 7 રૂપિયાનું ચૂકવવાનું થાય તો 3 રૂપિયાના નફા માટે મૂડીરોકાણ કરતા મૂડીરોકાણ વધારશે. એટલે વ્યાજનો દર જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વ્યાજનો દર જેમ વધે એમ માર્જિનલ પ્રોડક્ટ ઓફ કેપિટલ ઘટે છે, કારણ કે મૂડીનું મુખ્ય ખર્ચ વ્યાજ છે. એટલે વ્યાજ વધવાની સાથે મૂડી રોકાણ ઘટશે. એટલે there is a negative relationship between MPK and rate of interest. એટલે કે marginal product of capital, મૂડીની સીમાંત ઉત્પાદકતા અને વ્યાજના દર વચ્ચે વ્યસ્ત સંબંધ છે, આવું સ્પષ્ટ નિર્દેશી શકાય. તો આ વાતને આપણે જોઈએ તો in case when household or business firm do not require borrowing, implicit cost of the investment is the interest foregone. For example, if I construct a new house, ધારો કે હું નવું મકાન બનાવું છું, I have an option to taking a loan from a bank on a condition that I repay a principal along with interest. Similarly, business firm undertake investment to produce goods and services. In doing so, that they take into account 2 factors. Number 1, the return from investment, which is determined by MPK. એટલે કે માર્જિનલ પ્રોડક્ટ ઓફ કેપિટલ દ્વારા એ જે મૂડીરોકાણ કરે છે એનું વળતર નક્કી થાય છે, 1, અને 2, પ્રિવેલિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ. વ્યાજનો દર જો વળતરના દર કરતા ઓછો હોય તો જ નિયોજક નવું મૂડીરોકાણ કરે, નહીં તો નહીં કરે. એટલે will be achieved when the rate of interest is equal to rate of
રિટર્ન ફ્રોમ ઇન્વેસ્ટમેન્ટ. જ્યાં બંને સમતુલામાં આવશે ત્યાં ઇન્વેસ્ટમેન્ટની સમતુલા આવશે. તો ઇન ફિગર 2.1 એટલે પાના નંબર 23 પર તમને 2.1 ફિગર આપેલી છે. તો ઇન્વેસ્ટમેન્ટ ફંક્શન એઝ અ ડાઉનવર્ડ સ્લોપિંગ સ્ટ્રેટ લાઇન, એટલે કે મૂડીરોકાણ અને વ્યાજના દર વચ્ચે વ્યસ્ત સંબંધ છે. માર્જિનલ પ્રોડક્ટ ઓફ કેપિટલ, અને જો અહીંયા વાય એક્સ ઉપર જો અહીંયા એક્સ વાય એક્સ ઉપર વ્યાજનો દર માપ્યો છે અને એક્સ અક્ષ ઉપર આપણે ઇન્વેસ્ટમેન્ટ મૂડીરોકાણ માપ્યું છે. એક્સ અક્ષ પર મૂડીરોકાણ લઈએ છીએ અને અહીંયા વ્યાજનો દર. તો જેમ જેમ મૂડીરોકાણ વધતું જાય એમ એમ વ્યાજનો દર ઘટતો જાય. અહીંયા આના કરતા અહીંયા વ્યાજનો દર ઓછો છે. આનાથી આટલું મૂડીરોકાણ વધ્યું, મૂડીરોકાણ I1 થી I2 વધ્યું, વ્યાજનો દર R1 થી R2 એટલે કે આટલો ઘટે છે. તો મૂડીરોકાણ વ્યાજનો દર ઘટે તો મૂડીરોકાણ વધે, વ્યાજનો દર વધે તો મૂડીરોકાણ ઘટે, કારણ કે મૂડીરોકાણ એ વ્યાજનો દર એ મૂડીરોકાણનો એક અગત્યનો ખર્ચ છે. તો R1 થી R2 ઘટે છે વ્યાજનો દર, ત્યારે I1 થી I2 મૂડીરોકાણ વધે છે. તો આપણે આ economists have found in it quite difficult to explain pattern of investment spending. There is a several econometric model to explain investment behavior and none of the models have been proved to be superior over others. એટલે econometric model કેટલાક આમાં છે. Now the accelerator model of investment showed that rate of investment depends upon changes in aggregate output. કુલ ઉત્પાદન જે છે એના બદલાવ સાથે મૂડીરોકાણનો આધાર કુલ ઉત્પાદન કેટલું વધે ઘટે છે એના ઉપર છે. It states for that desired level of capital stock in the economy is a constant function of output level, that is K is a H into Q. એટલે કે કેપિટલ ઇઝ એ ઉત્પાદનના કેટલાક ભાગનું H ના ગુણાંકમાં એ વધશે. Thus, as output level changes, capital stock also changes. એટલે કુલ રાષ્ટ્રીય ઉત્પાદનનું લેવલ જો બદલે તો મૂડીનું પ્રમાણ બદલે. In period of increasing economic activity, when growth rate in GDP is higher, there is sense of security in minds of entrepreneur and they undertake investments. જો જીડીપી નો રેટ વધે એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જો વિકાસ દર કાચી આંતરિક પેદાશ વધે તો ઓટોમેટિક મૂડીરોકાણનું પ્રમાણ વધે છે. On the other hand, in period of recession, મંદીના સમયમાં, there is no much increase in investment. મૂડીરોકાણમાં વધારો થતો નથી. થશે ઇન્વેસ્ટમેન્ટ ઓનલી ઇન્ફ્લુઅન્સ આઉટપુટ, રિકોલ મલ્ટીપ્લાયર મોડેલ. એટલે એના માટે ગુણકનું મોડેલ છે. ઇટ ઇઝ ઇન્ફ્લુઅન્સ્ડ બાય ધ ચેન્જીસ ઇન આઉટપુટ, એટલે કે ઉત્પાદનના ફેરફારોથી એ પ્રભાવિત થાય છે. The adjustment cost model states that firm undertake feasibility studies, machines analysis and financial arrangement before implementing as investment decision. એટલે કે મૂડીરોકાણના નિર્ણયમાં મશીનરી જે છે એ વધારવી કે નહીં એનો નિર્ણય ઉત્પાદન વધારવા સાથે ફાઇનાન્શિયલ એરેન્જમેન્ટ કરવાનું હોય છે એનું. એટલે સેકન્ડલી, there is cost involved in installation of now machinery, training of workers to operate the new technology and disruption of production change. એટલે કે ઉત્પાદનની જે સાંકળ છે એમાં હવે ધારો કે નવા મશીન દાખલ કરવાના છે તો મજૂરોને, શ્રમિકોને એટલે વેતન કમાનારાઓ એ નવું મશીન ઓપરેટ કરી શકે એવા મળે છે કે કેમ, તો આ બધા ઉપર એનો આધાર છે. These costs are called adjustment cost. આને સમાયોજન ખર્ચ કહેવાય. તો નવું મૂડીરોકાણ કરવા માટે આ સમાયોજન ખર્ચનો પણ આપણે વિચાર કરીએ છીએ. તો ડન શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ, ટૂંકા ગાળામાં. Thus, firm make gradual changes in their capital stock even
even though the requirement is much higher. જો જરૂરિયાતો વધારે ઊંચી હોય, according to adjustment cost models of investment, there is always gap between desired level of capital stock and actual level of capital stock. એટલે કે ઈચ્છિત મૂડીનો જથ્થો કેટલો મૂડીરોકાણ કેટલું થવું જોઈએ, ઈચ્છિત જથ્થો પૂર્ણ રોજગારી માટે, અને ખરેખર મૂડીનો જથ્થો જે રોકાણ પામે છે આ એડજસ્ટમેન્ટ કોસ્ટને કારણે એની વચ્ચેનો ગેપ હોય છે. એટલે આ મૂડીરોકાણનો ગેપ હોય છે. નાઉ ડિમાન્ડ ફોર મની એન્ડ સપ્લાય ઓફ મની. પાના નંબર 24 પર હું નાણાંની માંગ અને પુરવઠાની બાબતને થોડી એ તરફ આપણે જોઈએ છે. મની ની ડેફિનેશન આપણે જોઈએ છીએ, ધેટ ઇઝ M1, ધેટ ઇઝ નાણાંની બહુ પ્રાથમિક વ્યાખ્યા જે છે કેશ પ્લસ ડિમાન્ડ ડિપોઝિટ, રોકડ વત્તા ચાલુ ખાતાની થાપણો. M2, ધેટ ઇઝ કેશ પ્લસ ડિમાન્ડ ડિપોઝિટ પ્લસ પોસ્ટલ સેવિંગ્સ. એટલે કે રોકડ વત્તા ડિમાન્ડ ડિપોઝિટ, ચાલુ ખાતાની થાપણો પ્લસ પોસ્ટલ સેવિંગ્સને આપણે લઈએ છીએ. વોટ ઇઝ M3? M3 એ ફ્રીડમેનની આપેલી ઇન્ટરનેશનલ ડેફિનેશન છે મનીની, કે કેશ પ્લસ ડિમાન્ડ ડિપોઝિટ પ્લસ ટાઈમ ડિપોઝિટ. મુદતી થાપણો 3 મહિને આટલા ટકા વ્યાજ, 6 મહિને આટલા ટકા, 8 વર્ષ 7 મહિને બમણા. આ જે મુદતી થાપણો છે એટલે કે એટલા પૂરતું એ મની સપ્લાયમાં આપણે, કારણ કે જેવી રોકડતા ઘટે એમ મનીની વ્યાખ્યાથી એ દૂર જાય. તો what is the broadest international definition is M3, that is C plus DD plus TD. What is narrow definition of money is C plus DD. And what is ભારતની જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કાર્યકારી જૂથે જે વ્યાખ્યા આપી એ કેશ એ M4 વ્યાખ્યા ભારતના સંદર્ભમાં C plus DD plus TD plus postal savings. Cash plus demand deposit plus time deposit plus postal savings. This is the broad definition of money respect to India. ભારતના સંદર્ભમાં. Now the demand for money arises as the performance of the above mentioned functions. એટલે કે પેપર મની જે છે એની 3 વાત આપણે અહીંયા કરીએ કે ઇકોનોમીમાં પહેલા નંબરમાં તો બાર્ટર સિસ્ટમ હોય તો પેપર મનીની બહુ ઓછી જરૂર છે. એ તો બહુ જૂની વાત થઈ ગઈ. તો જો બાર્ટર સિસ્ટમ હોય તો પેપર મની એક ઇન્વેન્શન થયું, નવ પ્રવર્તન થાય છે. મોડર્ન મની એઝ સિગ્નિફિકન્ટલી એઝ ધ મોડ ઓફ એક્સચેન્જ. એટલે એક્સચેન્જ વિનિમયોનો મોડ બદલે છે. વી કેન ગો માર્કેટ એન્ડ બાય એન્ડ સેલ ગુડ્સ એન્ડ સર્વિસીસ ઇન એક્સચેન્જ ઓફ ફોર મની. 500 રૂપિયા આપણે આપીએ છીએ અને બદલામાં 500 રૂપિયાની વસ્તુ લઈએ છીએ. Now secondly, money serve as a unit of account in sense that the value of goods and services are measured in terms of money. એટલે નાણાંના માપદંડ દ્વારા આપણે માપીએ છીએ અને ગુડ્સ અને સર્વિસીસ ખરીદીએ છીએ. Thirdly, paper money although does not have any intrinsic value in the stored because it command certain purchasing power in the market. કારણ કે એ અમુક ખરીદ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. હવે તો આપણે જો જાણીએ છીએ કે ઓનલાઈન પેમેન્ટ, જીપે, બરાબર, તો આપણે ઓનલાઈન પેમેન્ટ પણ કરીએ છીએ. તો નાઉ ડિમાન્ડ ફોર મની અરાઇઝ એઝ ઇટ પરફોર્મ ધ અબાઉ મેન્શન ફંક્શન. એટલે આ બધાના જે આપણે ઉલ્લેખ કર્યો એ નાણાંના કાર્યો, નાણાંનું મૂલ્ય, મુખ્ય કાર્ય વિનિમયના માધ્યમની સાથે એનું માપદંડ પણ છે. આ વસ્તુના 12 રૂપિયા, આ વસ્તુના 15 રૂપિયા, આ વસ્તુના 50 રૂપિયા. તો માપદંડ તરીકેનું કામ પણ એ કરે છે. Put more important on the medium of exchange, money suggest that people demand for money as a required carry out transaction in the money market. એટલે કે લોકો વિનિમયો કરવા માટે નાણાંની માંગ કરે છે. આ એક આપણે આપણી આવકો કાં તો દર મહિને મેળવતા હોઈએ અથવા દર વીકમાં મેળવતા હોઈએ, while we make purchase in the routine manner. એટલે કે આપણે આપણી પ્રણાલિકાગત એ પદ્ધતિ પ્રમાણે આપણે નાણાંની માંગ કરીએ છીએ.
Now, precautionary demand for money depends upon the perception of person concerned with the respect to periodicity of income. હવે માણસ સાવચેતી માટે કેટલું નાણું માગશે એનો અર્થ કે બે આવક વચ્ચે કેટલા સમયનો અંતર છે. જો દર મહિને પગાર થતો હશે તો સાવચેતી માટે ઓછું નાણું માગશે. ખેડૂતની માફક દર વર્ષે જો એને ઉપજ આવે એ જ પગાર હોય, એ જ એનો વળતર હોય, એનો આવકનો સ્ત્રોત હોય, તો વર્ષ દાડો ચાલે એટલી નાણાંની માંગ કરશે સાવચેતી વિનિમય માટે. અને જો અઠવાડિયે પગાર મળતો હોય તો એનાથી ઓછી નાણાંની માંગ કરશે. એટલે નાણાંનો ટાઈમ ડ્યુરેશન કેટલો છે બે પેલી આવકના સ્ત્રોત વચ્ચે, એના આધાર પર પ્રિકોશનરી ડિમાન્ડ ફોર મની આધાર છે. નાઉ સ્ટેબિલિટી ઇન ઇન્કમ એન્ડ ફ્લો અનસર્ટેન. વળી તમારી આવકની સ્થિરતા કેટલી છે. ખેડૂત હોય, બીજું વર્ષ ફગી જાય તો આ વર્ષે પણ એ બીજા વર્ષનો વિચાર કરીને થોડા પૈસા એની પાસે વધારે સ્પેર માગે એટલે ડિમાન્ડ ફોર મની એની પાસે વધે. નાઉ એમડી એટ એ ટી લેવલ, વી એઝ્યુમ ધેટ એમડીટી ઇઝ કોન્સ્ટન્ટ proportion of total income. એટલે ટોટલ જે ઇન્કમ છે એનો અમુક ભાગ જે છે 10%, 20%, 30%, 50%, એનો આધાર આવકના બે આવકના સમય વચ્ચેનું અંતર. અને અકોર્ડિંગ ટુ કેન્સ ઇઝ સ્પેક્યુલેટિવ ડિમાન્ડ એમડી એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એમડીટી પ્લસ એમડી એ એટલે કે વિચ ઇઝ યુઝ લાર્જલી ફોર પરચેઝ ઓફ ફાઇનાન્શિયલ એસેટ. કેટલીક નાણાકીય, ધારો કે અમુક શેરના ભાવ ગગડે તો સટ્ટો કરનાર માણસો એને ખરીદી લે અને જ્યારે એના ભાવ વધે ત્યારે એ વેચી દે. ખરીદવા હોય તો એના માટે પૈસા તો જોઈએ, મની રિક્વાયરમેન્ટ છે. તો આને સટ્ટાકીય હેતુ માટે નાણાંની માંગ કહેવાય. તો સટ્ટાકીય હેતુ માટે પણ નાણાંની માંગ થશે. તો moreover, if the inflation in the economy, then there is a decline in purchasing power. However, if we put it in the stock, there is a considerable risk involved. As stock prices vary, we lose part of our money when stock price decline. We can keep money in some fixed deposit or fixed income yielding asset, but in that case we have to compromise with liquidity in the sense that it may not be possible to get back cash immediately. જ્યારે આપણે નાણું રોકડ તરીકે માગીએ છીએ ત્યાર પછી નાણું કંઈક રોકાણ વાપરીએ અથવા તો એની એફડી કરીએ છીએ ત્યારે આપણને ખબર છે કે 2 વર્ષ માટે આ પૈસા મને મળવાના નથી. જો 2 વર્ષ માટે આ પૈસા મને મળવાના ના હોય તો એની એફડી કરીએ છીએ 2 વર્ષ માટે, 1 વર્ષ માટે, 8 વર્ષ, 7 મહિના માટે. ત્યારે આપણે લિક્વિડિટી ગુમાવીએ છીએ અને બદલામાં વળતરની અપેક્ષા રાખીએ છીએ. તો આનો પણ અમુક આર્થિક બિહેવિયર છે. એટલે કે લિક્વિડિટી આપણે ગુમાવીએ છીએ. લિક્વિડિટી સેન્સમાં આપણે ભલે આપણી આવક છે છતાં પણ લિક્વિડિટી ગુમાવીએ છીએ અને બદલામાં આપણે કેટલાક વળતરની અપેક્ષા રાખીએ છીએ કે રોકડ ગુમાવવાના વળતર તરીકે આપણે વ્યાજની અપેક્ષા રાખીએ છીએ. તો ક્લાસિકલ ઇકોનોમિસ્ટ આ બાબતે એવું કહેતા હતા કે ઇવન ઓફ લોનેબલ ફંડ એટલે કે ધિરાણ ભંડોળ જે છે એ સેવિંગ્સ અવેલેબલ ફોર ઇન્વેસ્ટમેન્ટ. એટલે કે બચત અને મૂડીરોકાણ, એટલે ધિરાણ ભંડોળ, બચત અને મૂડીરોકાણના આધારે વ્યાજનો દર નક્કી થાય છે. હવે આ વ્યાજનો દર કોણ નક્કી કરે? તો પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીના મતે જો વાય અક્ષ પર તમે વ્યાજનો દર માપો અને એક્સ અક્ષ પર બચત અને મૂડીરોકાણ માપો તો વ્યાજના દરના વધવાની સાથે બચતનો દર વધે, વ્યાજના દરના વધવાની સાથે મૂડીરોકાણનો દર ઘટે. એટલે મૂડીરોકાણ અને બચત રેખા પરસ્પર જ્યાં છેદે ત્યાં વ્યાજનો દર નિર્ધારિત થાય. નિયોક્લાસિકલ એપ્રોચમાં એની એ વાત ધિરાણ ભંડોળ પર આવે છે કે ધિરાણ ભંડોળની માંગને અને વ્યાજના દરને ઋણ સંબંધ છે. ધિરાણ ભંડોળની માંગને અને પુરવઠાને ધન સંબંધ છે. એટલે ધિરાણ ભંડોળની માંગ અને પુરવઠો જ્યાં છેદે ત્યાં વ્યાજ દર નક્કી થાય. એની સામે કેન્સ શુદ્ધ નાણાકીય ઘટનામાં એવું માને છે કે નાણાંની માંગ અને પુરવઠો જ્યાં છેદે ત્યાં નાણાકીય પરિબળો દ્વારા વ્યાજનો દર નક્કી થાય. એટલે કે નાણાંની માંગનો આધાર 3 બાબતો પર છે: વિનિમય, સાવચેતી અને સટ્ટો. નાણાંનો પુરવઠો એક જ
કોણ? કે સેન્ટ્રલ બેંક, સેન્ટ્રલ ઓથોરિટી ઓફ મની, નાણાંની કેન્દ્રવર્તીય નાણાકીય સત્તા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નાણાંનો પુરવઠો નક્કી કરે છે. નાઉ ઇન્ક્રીઝ લોનેબલ ફંડ in the economy if there is a no corresponding increase in demand for money. જો નાણાંની માંગમાં વધારો ન થાય અને ઇન્ક્રીઝિંગ મની સપ્લાય બાય સેન્ટ્રલ બેંક, કેન્દ્રીય બેંકની સત્તા જે છે રિઝર્વ બેંક નાણાંનો પુરવઠો વધારે, તો ઇક્વિલિબ્રિયમ ઇન મની માર્કેટ કેન બી achieve only through a declining the rate of interest. એટલે નાણાં બજારમાં ત્યારે માત્ર ને માત્ર વ્યાજનો દર ઘટે તો જ સમતુલા શક્ય બને. જો નાણાંની માંગમાં કોઈ ફેરફાર ન થાય અને જો પુરવઠો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વધારે, તો ઇનફેક્ટ ધ ક્લાસિકલ ઇકોનોમિસ્ટ એઝ્યુમિંગ ફ્લેક્સિબિલિટી ઇન ઇન્ટરેસ્ટ રેટ ફોર રિલેશનશિપ ઓફ ઇક્વિલિબ્રિયમ ઓફ મની માર્કેટ. એટલે કે ખરેખર પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ એ ધાર્યું કે ફ્લેક્સિબિલિટી ઇન ઇન્ટરેસ્ટ રેટ, વ્યાજના દરના પરિવર્તનો ફોર રિયલાઇઝેશન ઓફ ઇક્વિલિબ્રિયમ ઇન મની માર્કેટ, નાણાં બજારમાં સમતુલા માટે વ્યાજના દરના ફેરફારો. એટલે હવે આપણે આ જે છે નિયોક્લાસિકલ સિન્થેસિસમાં આપણે વાત કરશું તો નાણાંની માંગને આપણે એક અક્ષ પર માપીએ છીએ. અહીંયા પાના નંબર 25 પરની ફિગર હું તમને બતાવી રહ્યો છું કે નાણાંની માંગને આપણે એક્સ અક્ષ પર માપીએ અને વ્યાજનો દર વાય અક્ષ પર માપીએ તો નાણાંની માંગ અને પુરવઠો વ્યાજના દરના ઘટાડાથી નાણાંની માંગ, વ્યાજનો દર જેમ જેમ ઘટે એમ નાણાંની માંગ વધશે. નાણાંની માંગને અને વ્યાજના દરને વ્યસ્ત સંબંધ હશે. કેમ? કારણ કે જો વ્યાજનો દર વધે તો લોકો વ્યાજ કમાવવા માટે નાણું હાથ પર વિનિમય સાવચેતી માટે ઓછું નાણું રાખે અને વધારે બેંકમાં મૂકે અથવા વધારે અસ્કયામત વ્યાજદાયી અસ્કયામતોમાં રોકાણ વધારે કરશે. એટલે નાણું પોતે હાથ પર ઓછું રાખશે. એટલે કે જેમ વ્યાજનો દર વધશે એમ નાણાંની માંગ ઘટશે અને જેમ વ્યાજનો દર ઘટશે એમ નાણાંની માંગ વધશે. કારણ કે વ્યાજ હવે સાવ નિગ્લિજિબલ, હાવ નોમિનલ વ્યાજ મળે અને એ પૈસા એમાં ખર્ચવા, એના કરતા હાલના તબક્કે માણસ પૈસા શા માટે કમાય છે? વપરાશ માટે. તો વાપરી નાખે ને, એટલે વ્યાજના દરને અને નાણાંની માંગને વ્યસ્ત સંબંધ છે. એટલે વ્યાજનો દર વધવાની સાથે જ નાણાંની માંગ વધશે. Now the precautionary and transaction demand for money may be fixed, important in income and depends upon. હવે આ ફિગર 2.2 માં આપણે જોઈ શકીએ. Now representing speculative demand for money becomes infinitive elastic, અનંતલક્ષી મૂલ્ય સાપેક્ષ છે when ratio of interest is low. હવે જ્યારે આ આકૃતિમાં એક જ વસ્તુ જોવા મળે છે કે R1 વ્યાજનો દર, આ ત્રુટક લાઈન દોરેલી છે, R1 વ્યાજના દર પછી જે છે નાણાંની માંગ રેખાને અનંત મૂલ્ય સાપેક્ષતા છે. એનો અર્થ કે આનથી નીચે વ્યાજનો દર તો પોસિબલ જ નથી. જો હોય તો નાણાંની માંગ અનંત થઈ જાય. લોકો વ્યાજદાયી અસ્કયામતોમાં કે મૂડીરોકાણમાં ખર્ચશે જ નહીં. એટલે અમુક વ્યાજના દરથી ઊંચો વ્યાજનો દર હશે ત્યારે જ મની માર્કેટમાં એમાં નેગેટિવ રિલેશનશિપ નાણાંની માંગ અને વ્યાજના દર વચ્ચે હશે. તો એ અનંત મૂલ્યલક્ષી થઈ જાય છે. એટલે R1 જે ફિક્સ ઇન્ફિનિટિવ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ફોર મની જ્યાં આપણે આવે છે એને આપણે લિક્વિડિટી ટ્રેપ કહે છે. પ્રોફેસર કેન્સ એને તરલતા પિંજર કહે છે. એનાથી નીચે વ્યાજનો દર જશે તો બધું જ નાણું લોકો રોકડ તરીકે પોતાના હાથ પર માંગશે. The demand for money is becoming infinite. આ કેન્સનું એક મહત્વનું તારણ છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં ધ્યાન રાખવા જેવું છે. તો આ વાત જે છે હવે એની વાત આપણે ઇક્વિલિબ્રિયમ, હવે આ મોનેટરી સેક્ટરમાં ડિમાન્ડ ફોર મની, અને તમે જુઓ છો કે ડિમાન્ડ ફોર મની જે છે એના આપણે બે સમીકરણોની પણ વાત કરી, ફિશર અને કેમ્બ્રિજ. M = PKR અને MV = PT. બેંક નાણાંને એડ કરો તો વિડેસ ઉમેરાશે, બરાબર. MV + M' વિડેસ = PT. એટલે આ બેંક નાણાંને ઇન્વોલ્વ કરીએ તો
તો ઇક્વિલિબ્રિયમ રિયલ સેક્ટર આઈએસ કર્વ એટલે હવે આઈએસ કર્વ માટે એક સરસ મજાની હું તમને આકૃતિ બતાવું છું એ પહેલા થોડું તમને રેફરન્સ આપું છું 1.4 નંબર છે પાના નંબર 27 પર એ ફિગરનો તો પહેલા યુનિટમાં પણ આપણે જોયું કે સમતુલાનું ઉત્પાદન નક્કી કરવા માટે એગ્રીગેટ ડિમાન્ડ અને એગ્રીગેટ સપ્લાય એ બંનેનો રોલ છે ઇન ધ સિમ્પલ મોડેલ એગ્રીગેટ ડિમાન્ડ એડી ઇક્વલ ટુ સી પ્લસ આઈ અને એગ્રીગેટ સપ્લાય એ સી પ્લસ એસ તો એડી સી પ્લસ આઈ બરાબર સી પ્લસ એસ એનો અર્થ કે સી સી વાય વાય સરખું છે તો આઈ બરાબર એસ જ્યાં મૂડીરોકાણ બરાબર બચતો સરખા થાય ત્યાં વ્યાજનો દર નિર્ધારિત થશે એટલે વ્યાજના દરના નિર્ધારણમાં મૂડીરોકાણ અને બચત જ્યાં જ્યાં સરખા થાય અને મૂડીરોકાણ અને વ્યાજના દરને આપણે જાણીએ છીએ ઋણ સંબંધ છે માટે આઈએસ કર્વના દરેક બિંદુને નેગેટિવ સ્લોપ હશે એવી વાત અહીંયા આપણે પહેલી કરીએ છીએ તો ફિગર 2.1 અને ફિગર 2.3 એટલે કે આગળની જે ફિગર મેં ગયા લેક્ચરમાં કરી હતી અને હવેની જે ફિગર એ બંનેને સાથે દોરું તો ઇન્વેસ્ટમેન્ટ ડિપેન્ડ્સ અપોન ધ રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે મૂડીરોકાણ વ્યાજના દર ઉપર આધારિત છે હવે તમે આમાં જોઈ શકશો કે પાના નંબર 27 પર હું આ વાત કરીશ પેજ નંબર 27 પર વાય અક્ષ પર આપણે સેવિંગ્સ બચતો અને મૂડીરોકાણ માપીએ છીએ વાય અક્ષ ઉપર બચત અને મૂડીરોકાણ છે એક્સ અક્ષ ઉપર રાષ્ટ્રીય આવક છે તો અહીંયા ઋણ ઢાળથી ચાલુ થાય છે અહીંથી ચાલુ થાય છે અહીંયા એક ફિક્સ આપણે માપેલું છે કે I1 મૂડીરોકાણ રેખા છે I ફિક્સ મૂડીરોકાણ રેખા છે એક્સ અક્ષને સમાંતર અને બચતો શરૂઆતમાં ઋણ હતી પછી શૂન્ય બચત થાય છે અને ત્યાર પછી બચતો વધતી જાય છે તો બચત અને મૂડીરોકાણ આ બિંદુએ સરખા થાય છે બચત અને મૂડીરોકાણ અહીંયા સરખા થાય છે એટલું રાષ્ટ્રીય આવક નિર્ધારિત થાય છે અહીંયા તો Y1 રાષ્ટ્રીય આવકે I બરાબર S હવે રાષ્ટ્રીય આવક વધે ક્યારે રાષ્ટ્રીય આવક ક્યારે વધશે કે જો મૂડીરોકાણ વધશે મૂડીરોકાણ વધે એટલે બહુ દેખીતું છે કે વ્યાજનો દર વધશે એટલે મૂડીરોકાણ વધે છે મૂડીરોકાણ અને વ્યાજના દરને ઋણ સંબંધ છે જો વ્યાજનો દર વધે તો મૂડીરોકાણ ઘટે પણ મૂડીરોકાણ વધે છે એનો અર્થ કે વ્યાજનો દર ઘટે છે તો I બરાબર S the only change here is that we measured in investment on x axis પર આપણે મૂડીરોકાણને માપીએ અને the opposite direction the further a point to left from the origin higher is the investment level of investment એટલે કે ઓપોઝિટ ડિરેક્શનમાં એ મૂડીરોકાણનું પ્રમાણ વધે છે ઇન્વેસ્ટમેન્ટ આપણે મૂડીરોકાણ એક્સ એક્સિસ પર માપીએ મૂડીરોકાણનું પ્રમાણ વધે છે ઇન ધ થર્ડ ક્વોડ્રાન્ટ એટલે કે જો પહેલું ચરણ બીજું ચરણ ત્રીજું ચરણ અને ચોથું ચરણ 4 ચરણ છે જુઓ અહીંયા O થી I આ મૂડીરોકાણ છે એક્સ એક્સિસ પર આ O થી S O થી Y અહીંયા રાષ્ટ્રીય આવક માપી છે અહીંયા મૂડીરોકાણ માપ્યું છે એક્સ એક્સિસ પર મૂડીરોકાણ છે એક્સ એક્સિસ પર પોઝિટિવ સાઈડમાં જો આ પ્રથમ ચરણ બીજું ચરણ ત્રીજું ચરણ ચોથું ચરણ 4 ચરણ હોય છે એમાં પ્રથમ ચરણમાં મૂડીરોકાણ અને આ R વાય અક્ષ પર આપણે વ્યાજનો દર માપેલો છે વાય અક્ષ પર આખો વ્યાજનો દર માપેલો છે આટલામાં મૂડીરોકાણ છે આ ચરણમાં પહેલા અને ચોથામાં બીજા અને ત્રીજા ચરણમાં અહીંયા આપણે શું માપ્યું છે રાષ્ટ્રીય આવક માપી છે તો
મૂડીરોકાણ અને વ્યાજના દર વચ્ચે વ્યસ્ત સંબંધ છે, માટે ઋણ ઢાળવાળી છે રેખા. અહીંયા આ ઋણ ઢાળવાળી છે. જો આ શિફ્ટ થાય છે અહીંયાથી અહીંયા, તો એનો અર્થ એવો છે કે આઈએસ રેખા ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ સેવિંગ્સ, જ્યાં બચત સરખી થાય ત્યાં વ્યાજનો દર વધવાની સાથે મૂડીરોકાણ ઘટે છે. બરાબર, પણ વ્યાજનો દર વધવાની સાથે બચતો વધે છે. એટલે આઈએસ કર્વ જે છે, જો એસ રેખા જે છે, અહીંયા રાષ્ટ્રીય આવક વધવાની સાથે બચતો, આ એસ રેખા અહીંથી ચાલુ કરીને આમ જાય છે. વાય વધવાની, આ વાય છે, એક્સ અક્ષ પર વાય, આ રાષ્ટ્રીય આવક વધે. કેમ? બચતો વધે છે, રાષ્ટ્રીય આવક વધે છે. ફરીવાર, બચતો વધે છે, રાષ્ટ્રીય આવક વધે છે. વ્યાજનો દર, બચતો વધવાની સાથે, પણ એની સાથે વ્યાજનો દર, અહીંયા જોજો, અહીંયા શું થશે? -1 -2, એટલે આ બાજુ આર, આ બાજુ એસ માપેલો છે, આ બાજુ એસ માપેલો છે. એટલે આ રેખા અહીંયા આમ થાય છે. એનો અર્થ કે એસ જે છે એ વધે છે. ક્યારે? રાષ્ટ્રીય આવક વધવા, બચતો વધશે, એની સાથે રાષ્ટ્રીય આવક વધશે. તો રાષ્ટ્રીય આવક અને બચતને સંબંધ છે, બચતો વધવાની સાથે રાષ્ટ્રીય આવક પણ વધશે. અને આઈએસ દરેક મૂડીરોકાણના બિંદુએ આ બચતો વધવાની સાથે રાષ્ટ્રીય આવક પણ વધે છે. તો બીજી બાજુ મૂડીરોકાણ અને બચતો જ્યાં સરખા થશે, આઈએસ, હવે આ રેખા શેની છે એ હું તમને બતાવું છું. એ એસ બરાબર આઈ થાય છે. જો ફરીવાર, અહીંયા આઈ માપેલું છે, અહીંયા એસ માપેલું છે. હવે આ આઈએસ રેખાનો ઢાળ આ પ્રમાણેનો છે. એટલે કે મૂડીરોકાણ આટલું, ત્યારે બચતો આટલી. જો બચતો વધે છે, મૂડીરોકાણ વધે છે. રેડી? હવે એનો સંબંધ આ ચરણમાં, જે અહીંયા આ રેખા અહીં છે, એ જ રેખા અહીંયા તમે આઈએસ તરીકે લો છો, તો મૂડીરોકાણ રેખા એ વ્યાજના દરના વધારાની સાથે મૂડીરોકાણ ઘટે છે. બરાબર? વ્યાજનો દર આટલો છે, મૂડીરોકાણ આટલું છે. વ્યાજનો દર વધ્યો, મૂડીરોકાણ ઘટ્યું. બચતો વધવાથી રાષ્ટ્રીય આવક વધે, બચતો વધે, રાષ્ટ્રીય આવક વધે. આમ પણ વ્યાજનો દર વધે, મૂડીરોકાણ ઘટે છે. એટલે રોટેશન આખું આવું થશે. અને અહીંયા જે છે આ એસ રેખા છે, બચત રેખા, આ એસ બરાબર આઈ. આ અહીંયા આગળ આપણે એસ માપેલું છે ને અહીંયા આગળ આઈ માપેલું છે. જ્યાં બચત બરાબર મૂડીરોકાણ, આ રેખા જુઓ, આ બિંદુ ને આ બિંદુ, સર્ક્યુલર ફ્લો, મૂડીરોકાણ અને બચતો. એનો અર્થ કે વ્યાજનો દર ઘટવા સાથે મૂડીરોકાણ વધે છે, વ્યાજનો દર વધવા સાથે મૂડીરોકાણ ઘટે છે. આ આઈએસ રેખા. એનો અર્થ કે અહીંયા જે છે આ આઈએસ રેખા ઋણ ઢાળવાળી છે. એનો અર્થ કે આઈએસ રેખા ઋણ ઢાળવાળી છે. એનો અર્થ એવો થયો કે અહીંયા વ્યાજના દરના વધારા સાથે મૂડીરોકાણ ઘટે છે, બચતના વધારા સાથે રાષ્ટ્રીય આવક વધે છે. તો આઈએસ રેખાને ઋણ ઢાળ છે. અહીંયા આપણે માપેલું છે આઈ, અને અહીંયા રાષ્ટ્રીય આવક માપેલી છે, તો ગવર્મેન્ટ એક્સપેન્ડિચર જો આટલું થશે, આ ત્રુટક લાઈન ગવર્મેન્ટ એક્સપેન્ડિચર બતાવે છે. મૂડીરોકાણ ઓછું છે, ખરેખર તો એડજસ્ટમેન્ટ કોસ્ટ ને એ બધાને કારણે મૂડીરોકાણ જે થવું જોઈએ એના કરતા ઓછું છે. તો એટલું સપ્લિમેન્ટ સરકાર આપે તો આઈએસ રેખા આખી ઉપર તરફ ખસશે. તો આ ગવર્મેન્ટ એક્સપેન્ડિચર શેના આધારે થશે? રાજકોષીય નીતિના આધારે. કરવેરા વધારે ઉઘરાવીને કરવેરાનો ખર્ચ વધારે, વિદેશી દેવું, દેશી દેવું વધારે, સરકાર મૂડીરોકાણ પાછળ ખર્ચ વધારે કરે, ખાડા ખોદાવીને પણ પુરાવે, તો આઈએસ રેખા ઉપરની તરફ ખસશે. પણ એનો મુખ્ય આધાર રાજકોષીય નીતિ પર છે. એટલે આ આખો ફ્લો
જે છે એ સમજવા જેવો છે. નાઉ લેટ અસ એક્સપ્લેન હાઉ વી ઓબ્ટેન ધ IS કર્વ. એટલે મેં જે તમને આખું આપણે શુદ્ધ ગુજરાતી ભાષામાં સમજાવ્યું એ જ વાત હવે ચોપડી સમજાવે છે કે લેટ અસ એઝ્યુમ ધેટ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ગિવન ટુ અસ સી સેકન્ડ ક્વોડ્રાન્ટ. એટલે બીજા ચરણની વાત જે છે એ આપણે કરીએ છીએ. By looking into the third quadrant, we find the equilibrium level of savings since S should be equal to I. તો સેવિંગ્સ જે છે એ બચત બરાબર થશે. એટલે કે સેવિંગ્સ અને બચતનું ઇક્વિલિબ્રિયમ આપણે જોઈએ છે. S should be equal to equilibrium. Next, if we look into the fourth quadrant, ચોથા ચરણમાં આપણે જોઈએ છેલ્લું કે જે x અક્ષ પર I અને y અક્ષ પર S હતું. તો એમાં આપણે જોઈએ તો given the required level of savings, we obtain the equilibrium level of income by drawing a perpendicular line from the savings. એટલે કે એને perpendicular, એને લંબ દોરો. બચતને y અક્ષ પર સીધો લંબ દોરો અને I equal to S રેખાને ટચ કરો અને નીચે બચતને અને I equal to S રેખાને ટચ કરો પરપેન્ડિક્યુલર દોરીને. તો શું થશે કે next, if we look into the fourth quadrant, given the required level of savings, we obtain the equilibrium level of income by drawing perpendicular from the, એટલે equilibrium level of income આપણે મેળવી શકીશું by drawing the perpendicular line from the savings function to the x axis તરફ. એટલે એ શું કહેવા માંગે છે કે આ જે એસ રેખા જે છે એને વાય અક્ષ અને એક્સ અક્ષ પર પરપેન્ડિક્યુલર દોરો, એટલે લંબ દોરો. તો અહીંયા તમને આ વસ્તુ જોવા મળે છે અને અહીંયા તમને આ વસ્તુ અહીંયા ઇક્વિલિબ્રિયમ જોવા મળે છે. એટલે બચત વધતા રાષ્ટ્રીય આવક વધે અને એની સાથે આ વસ્તુ જે છે એ બચતો વધે છે. એટલે એસ વધે તો રાષ્ટ્રીય આવક વધે છે. પણ એ જ વસ્તુ તમે અહીંયા એસ ઇક્વલ ટુ આઈ, તો બચત વધવા સાથે રાષ્ટ્રીય આવક વધે છે. તો ઇક્વિલિબ્રિયમ લેવલ ઓફ આઉટપુટ, એટલે કે જો રાષ્ટ્રીય આવક વધારવી હોય તો બચત બરાબર મૂડીરોકાણ વધારવું જોઈએ. બચત અને મૂડીરોકાણ વધારવું જોઈએ. Thus, every point on the IS curve represent equilibrium level of income and interest rate. એટલે કે દરેક IS રેખાનું દરેક બિંદુ વ્યાજના દર અને રાષ્ટ્રીય આવકની સમતુલા બતાવે છે. એટલે કે રાષ્ટ્રીય આવક વધે તો બચત બરાબર મૂડીરોકાણ એ તમે જો તમારે વધારવું હોય તો IS રેખા પર તમારે દૂર ખસવું પડે, નીચેની તરફ આવવું પડે. એટલે IS રેખા જે છે બચતો વધારવી પડે એનો અર્થ કે. અને માટે IS રેખાનો ઢાળ ઋણ હોય. IS રેખાનો ઢાળ ઋણ કેમ છે? કારણ કે બચત મૂડીરોકાણ તમે વધારો અને બચતો વધે એટલે રાષ્ટ્રીય આવક વધે. એટલે દેખીતું છે કે by combining different level of investment and savings, we decide IS curve. Thus, every point on IS curve represent equilibrium level of income and interest rate. When there is a change in the level of investment, there is a whole sequence of change. The required level of savings will change. એટલે કે મૂડીરોકાણ બદલે જો મૂડીરોકાણ વધારવું હોય તો તમારે બચતોનો દર વધારવો પડે. નાઉ રિક્વાયર્ડ લેવલ ઓફ ઇન્કમ વિલ ચેન્જ. તો પછી એ તમારું રિક્વાયર્ડ લેવલ ઓફ ઇન્કમ વિલ ચેન્જ, એ બદલે છે. એન ઇમ્પ્લિકેશન ઓફ IS curve is the goods market. સેવિંગ્સ, ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ સેવિંગ્સ શેનું પ્રતિનિધિત્વ કરે છે? વસ્તુ બજાર અને સેવા બજાર, એટલે કે રિયલ સેક્ટરનું પ્રતિનિધિત્વ કરે છે. Can be at equilibrium in the any combination of lower interest rate and higher income or a higher interest rate and lower income. કોઈ પણ કોમ્બિનેશન તમે લઈએ તો એ રિયલ માર્કેટનું પ્રતિનિધિત્વ કરે છે. નાઉ ધ ઇક્વિલિબ્રિયમ ઇન મની સેક્ટર, LM કહો. વિદ્યાર્થી મિત્રો બહુ જ ઇન્ટરેસ્ટેડ આખી વાત હવે નાણાં બજારની દ્રષ્ટિએ આપણે
જોવા પ્રયત્ન કરીએ છીએ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આમાં પણ હું તમને 4 સમજાવું છું. એમાં આ નાણાં બજારમાં અહીંયા આપણે વ્યાજનો દર માપીએ છીએ અને અહીંયા રાષ્ટ્રીય આવક માપીએ છીએ. બરાબર. હવે હમણાં તમે, હું જે રીતે તમને, પહેલા તમે આ આકૃતિનો સ્ક્રીનશોટ લઈ લો. હવે તમે જોઈ શકશો કે મની માર્કેટની અંદર the derivation of LM curve utilize the Keynesian view that speculative demand and transaction demand for money are separate. નાણાંની વિનિમય માટેની માંગ અને સટ્ટાકીય હેતુ માટેની માંગ એ બંને અલગ અલગ છે. LM curve is presented in figure 2.5. મેં તમને જે હમણાં બતાવી એ ફિગરમાં આપણે જોઈ શકીએ છીએ. In order to explain figure 2.5, we again begin with the second quadrant. એટલે પહેલું ચરણ અને બીજા ચરણ. આપણે બીજા ચરણથી શરૂઆત કરીએ. તો here we measure interest rate on y-axis and speculative demand for money. એટલે કે સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ એ આપણે માપીએ છીએ ઓન x-axis, અને વ્યાજનો દર આપણે વાય એક્સિસ પર માપીએ છીએ. ઇટ ઇઝ એટલે કે આ શેનું પ્રતિનિધિત્વ કરે છે? ઓફ ફિગર 2.2 આગળ જે હતી, વિથ ડિમાન્ડ ફોર MDA, એટલે કે સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ એ જે છે એ પેલા નાણાંની માંગ કરતા જુદી હશે. જેમ વ્યાજનો દર વધશે એમ સટ્ટાકીય હેતુ માટે નાણાંની માંગ વધારો કરશે. તો ઇઝ મેઝર્ડ ઇન ઓપોઝિટ ડિરેક્શન. પેલી જે છે એ ઋણ છે, પણ અહીંયા ધન હશે. જેમ શેર બજારનો આજે વ્યાજનો દર આટલો હોય, 5% હોય કે રિટર્ન 5% મળે છે, પછી 6% થાય, 7% થાય, મને અપેક્ષા થાય કે આવતીકાલે 10% થશે, તો હું સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ વધારું. વ્યાજના દરના વધારાની સાથે હકારાત્મક ઢાળ ધરાવે છે. ફ્રોમ ધ સ્પેક્યુલેટિવ ડિમાન્ડ ફંક્શન given the prevailing rate of interest, we can find out the quantity of speculative demand. The third quadrant shows that equilibrium in money market can achieve when demand for money is equal to supply of money. એટલે નાણાંની માંગ અને નાણાંનો પુરવઠો જ્યાં સરખો થશે ત્યાં જો, એટલે પહેલા તો હું તમને આ પ્રથમ ચરણ એની વાત નથી કરતો, બીજા ચરણની વાત કરું છું, ત્રીજા ચરણની વાત કરું છું. બીજા ચરણમાં જેમ જેમ વ્યાજનો દર વધે છે એમ સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ વધે છે. એક્સ અક્ષ પર સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ માપી છે અને વાય અક્ષ પર વ્યાજનો દર માપ્યો છે. વ્યાજના દરના વધારાની સાથે સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ પણ વધે છે. હવે એ ક્યાં સમતુલામાં આવશે? આ નાણાંના પુરવઠાની રેખા છે. તો નાણાંની માંગ અને નાણાંનો પુરવઠો જ્યાં સરખો થાય ત્યાં સમતુલા આવે. ધારો કે આ બિંદુ ને આ બિંદુ સરખું છે ને આ બિંદુ ને આ બિંદુ સરખું છે, એનો અર્થ કે આ ધન ઢાળવાળી છે રેખા. ઓટોમેટિક આને પોઝિટિવ સ્લોપ આવશે, એટલે ધન ઢાળ આવશે. તો નાઉ મની સપ્લાય એ એમડી પ્લસ એમડીઆર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એટલે વ્યાજના દર સાથે અને સટ્ટાકીય હેતુ માટે નાણાંની માંગ જ્યાં સરખી થશે, વ્યાજનો દર ધારો કે આ ફોર્થ ક્વોડ્રન્ટમાં આ રીતે રિવર્સ હશે. વ્યાજનો દર વધે, આમ ઉપરની સાઈડ વધે છે, અહીંયા ઋણ -3 કરતા -2 મોટા કહેવાય, તો આમ વધે છે, તો આને ઋણ ઢાળ અહીંયા આવે છે.
આ કઈ નાણાંની માંગ રેખા છે? નાણાંની વિનિમય માટેની માંગ રેખા વત્તા સટ્ટાકીય હેતુની માંગ રેખા, બરાબર? એ આ ટાઈપનો સ્લોપ આવે છે. નાણાંની પુરવઠા રેખા આ ટાઈપના સ્લોપમાં અહીંયા છે, સેકન્ડ ક્વોડ્રન્ટ, થર્ડ ક્વોડ્રન્ટમાં. એટલે અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ કે વ્યાજના દરના સાથે નાણાંની માંગને વ્યસ્ત સંબંધ છે. નાઉ we can here we measured MDT on y-axis, એટલે કે અને x MDA on x-axis. MDT સટ્ટાકી હેતુ નાણાં માટેની નાણાંની માંગ જો અહીંયા માપીએ અને MDA વિનિમયને સાવચેતી માટેની નાણાંની માંગ અહીંયા માપીએ તો એ આ ટાઈપની હશે. સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ વધશે. ક્યારે? વ્યાજના દરના વધારાની સાથે. પણ વ્યાજના દરના વધારાની સાથે વિનિમયને સાવચેતીના હેતુ માટે નાણાંની માંગ ઘટશે. તો એ અહીંયા આપણે આ ક્વોડ્રન્ટમાં માપીએ છીએ. નાઉ MDA plus MDT for equilibrium in the money market be realized there is MD equal to MS. નાણાંની માંગ બરાબર નાણાંનો પુરવઠો જ્યાં સરખો થશે ત્યાં. એનો અર્થ કે અહીંયા જે છે MD ડેશ અને R વચ્ચેનો પણ વ્યસ્ત સંબંધ છે. અહીંયા R અને MD ડેશ વચ્ચેનો, અને MD ડેશ જે છે MD પ્લસ MDT પ્લસ MDA વિનિમયને સાવચેતીનો આ ઋણ ઢાળ છે, એના પરિણામ રૂપે આ આપણે મેળવીએ છીએ. એટલે હવે આપણે એને આગળ જોઈએ કે ફોર ઇક્વિલિબ્રિયમ ઇન ધ money market to be realized, that is MD equal to MS, demand for money equal to supply of money. હવે supply of money વધે છે તો demand for money પણ વધે છે. We have drawn a straight line which touches on y-axis at MDT, એટલે કે MDT આગળ એ y-axis ને ટચ કરે છે, અને since MDA equal to 0 at that point, એટલે y-axis ને જ્યાં ટચ કરે છે એ વખતે MDT વિનિમયને સાવચેતી માટેની નાણાંની માંગ શૂન્ય છે. જો એ રીતે આપણે જોઈએ તો if rate of interest is low, more money is demand for speculative purposes. એટલે કે જો વ્યાજનો દર જેમ ઓછો હશે એમ સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ વધારે હશે. બહુ દેખીતું છે કે વ્યાજનો દર ઓછો છે તો અત્યારે નાણાંની માંગ નવા શેરો ખરીદવા તરફ લોકોની હશે. જેમ વ્યાજનો દર વધશે એમ શેર ખરીદવા માટેની નાણાંની માંગ ઘટશે. એટલે કે દેખીતું છે the higher level of MDT correspond the higher level of Y. એટલે કે એ જે છે એ સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ જે છે એ વધશે તો રાષ્ટ્રીય આવક પણ એની સાથે વધે છે. This behavior is represented in straight line of fourth quadrant. એટલે કે ચોથા ક્વોડ્રાન્ટમાં આપણે જે લાઈન બતાવી છે એના દ્વારા આપણે જોઈ શકીએ છીએ. Now in the first quadrant LM curve given which is upward sloping, ઉપરની દિશા તરફ જાય, along y axis we measured the rate of interest while income is measured on x axis. આવકને આપણે x અક્ષ પર માપી હતી અને એ વખતે આપણે આ આકૃતિ. Remember that each point on LM curve represent equilibrium of money market. LM રેખાનું દરેક બિંદુ નાણાં બજારની સમતુલાને માપે છે. LM રેખાનું દરેક બિંદુ નાણાં બજારની સમતુલાને માપે છે. એટલે કે જ્યાં નાણાંની માંગ બરાબર પુરવઠો થાય છે ત્યાં નાણાં બજારની સમતુલા LM રેખા માપે છે. Now remember that, okay, an implication of the LM curve is that, એટલે કે આ LM કર્વનું શું વાત છે કે મની માર્કેટ ઇક્વિલિબ્રિયમ combines lower R with lower Y. નીચા વ્યાજના દર સાથે રાષ્ટ્રીય આવકનો નીચો દર રહેશે and higher R with higher Y. નાણાંની માંગ બરાબર પુરવઠો જેમ વધશે, સટ્ટાકી હેતુ માટે નાણાંની માંગ વધશે તો વ્યાજના દર વધારાની સાથે રાષ્ટ્રીય આવકનો પણ વધારો થશે. એટલે કે
lower y, lower r with lower y, and higher r with higher y. Higher rate of interest with higher national income. એટલે કે આ જે એલએમ રેખા જે છે એ આપણે આ રીતે દર્શાવી શકીશું, જ્યાં નાણાંની માંગ અને પુરવઠો એટલે કે હકારાત્મક ઢાળ, વ્યાજનો દરના વધારા સાથે નાણાંની માંગ પુરવઠો વધશે. એટલે કે જો રાષ્ટ્રીય આવક વધારવો હોય તો સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ વધશે, તો ધીમે ધીમે મૂડીરોકાણ અને બચતો વધશે. એટલે સિન્થેસિસ ઓફ રિયલ એન્ડ મોનેટરી સેક્ટર એટલે કે નાણાકીય ક્ષેત્ર અને વાસ્તવિક ક્ષેત્ર, ગુડ્સ એન્ડ સર્વિસ માર્કેટનું, એ બંને જ્યાં સરખા થશે ત્યાં આપણે નાણાં બજાર અને વસ્તુ બજારની સમતુલા માપી શકીશું. એટલે કે આઈએસ કર્વ એન્ડ એલએમ કર્વ પેજ નંબર 30 પર આઈએસ એલએમ રેખાને હું જનરલ બતાવવા પ્રયત્ન કરું તો આ રીતે આ ઋણ ઢાળવાળી આઈએસ રેખા, ધન ઢાળવાળી એલએમ રેખા, કેમ એને ધન ઢાળ છે, કેમ એને ઋણ ઢાળ છે, આખા લેક્ચરમાં આપણે ચર્ચા કરી. તો એ જ્યાં સમતુલામાં આવે, ધારો કે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર દ્વારા આ રીતે આટલું ઉપર આઈએસ રેખા ખસેડવામાં આવે તો એટલી રાષ્ટ્રીય આવક વધે છે, એટલા વ્યાજના દરના વધારા સાથે. એ જ રીતે એલએમ રેખા પણ જો એટલી વધશે તો એ રીતે એટલો પણ વ્યાજનો દર અને રાષ્ટ્રીય આવકમાં વધારો થશે. તો આને આપણે વ્યવસ્થિત આખું મોડેલ જે છે આઈએસ ડેશ અને એલએમ ડેશ એને આપણે સમજવાના પ્રયત્નો કરીએ એકદમ વ્યવસ્થિત. નાઉ લેટ અસ કમ્બાઇન આઈએસ અને એલએમ કર્વ. એ આકૃતિ સમજતા પહેલા હવે કમ્બાઇન જે કરવાનું છે એ આપણી પાસે માત્ર 3 મિનિટ જ બાકી છે અને આખું મોડેલ આપણે મેળવવું કેવી રીતે એ વાત તો આપણે કરી, પણ મેળવ્યા પછી હું આવતા લેક્ચરમાં આપણે ફટાફટ બહુ જ ઝડપથી આપણે આઈએસએલએમ કેવી રીતે મેળવાય છે એનું 5 જ મિનિટમાં ચર્ચા કરી અને પછી સીધું આઈએસએલએમની ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ એટલે કે સમતુલા બિંદુની ચર્ચા હું કરીશ. પણ એ સમજવા માટે આપણે આઈએસ અને એલએમ રેખા કેવી રીતે મેળવાય છે એ ખાસ તમારે આ જે વિડીયો લેક્ચર છે એ પહેલા સાંભળી અને પછી તમે સિન્થેસિસ ઓફ રિયલ એન્ડ મની માર્કેટની વાત સાંભળી શકશો. તો ઇન્ટિગ્રેશન એનું જે કરવાનું છે એ ફિગર 2.6 મેં જે અત્યારે તમને બતાવી એમાં વાયએક્સ પર કેપિટલ આર એટલે કે વ્યાજનો દર, સર્વસામાન્ય વ્યાજનો દર, અને એક્સ અક્ષ પર વાય એટલે કે રાષ્ટ્રીય આવક અને વ્યાજના દરના ચલનથી વસ્તુ બજાર અને વસ્તુ બજાર એટલે કે વાસ્તવિક આઈએસ રેખા અને એલએમ રેખાના ઇક્વિલિબ્રિયમની વાત હું કરીશ. તો એ પણ તમે બરાબર સાંભળજો ને. એના માટે 2 પોલિસી છે, એક તો મોનેટરી પોલિસી અને બીજી ફિસ્કલ પોલિસી. વિદ્યાર્થી મિત્રો, આઈએસએલએમ સિન્થેસિસ જે છે, આઈએસએલએમ મોડેલ જે છે એ ખરેખર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ખરેખર બહુ જ અગત્યનું છે અને એ સમજવા જેવું છે. એનાથી હિક્સ અને હેન્સને આ પ્રશિષ્ટ અને જે કેઇન્સ એના તર્કોને જોડી અને અર્થતંત્રની સર્વસામાન્ય સમતુલા સમજાવવા માટેનો આ એક બહુ જ ઉમદા પ્રયત્ન કર્યો છે. આને તમે જેટલું ઊંડી રીતે સમજો એટલું તમને આમાં મજા આવે. આ વિડીયો લેક્ચર્સ જેટલું તમે વધારે વખત સાંભળશો એટલી વખત મેક્રો ઇકોનોમિક સ્ટેબિલિટી એટલે કે ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ ને તમે વધારે સારી રીતે સમજી શકશો અને એને સરળતાથી એ તમારા મગજમાં આવશે. તો કેઇન્સિયન અને ક્લાસિકલ અર્થશાસ્ત્ર એ બંનેના જોડાણ દ્વારા કેવી રીતે આપણે આઈએસએલએમ રેખાના સિન્થેસિસ દ્વારા, એટલે કે આમાં પછી નાણાકીય નીતિ અગત્યની કે રાજકોષીય નીતિ, કારણ કે પછી ફ્રીડમેન ટ્વિસ્ટમાં એવી વાત આવી કે ઓનલી એન્ડ ઓનલી મની ઇઝ ઇમ્પોર્ટન્ટ, માત્ર ને માત્ર નાણું અગત્યનું છે. પેલી બાજુ રાજકોષીય નીતિનું મહત્વ હતું કેન્સ અને કેન્સવાદીઓમાં, એ પેલું ફ્રીડમેન વળી પાછું નાણાવાદને લાવે છે. તો નાણાવાદ અને
રાજકોષીય નીતિ, એ બંનેને કેવી રીતે ઇક્વિલિબ્રિયમ પોઈન્ટમાં હાઉ ટુ એપ્લાય, એ કેવી રીતે છે આઈએસએલએમના સિન્થેસિસ દ્વારા પોલિસી મેકર તરીકે તમે જસ્ટિફાઈ કરી શકો. આનો જે મહત્વનો ભાગ છે, એકદમ અગત્યનો ભાગ, એ આપણે 22 તારીખના લેક્ચરમાં યુટ્યુબમાં ખૂબ સુંદર રીતે શરૂઆતમાં 5 મિનિટમાં આનું રિવિઝન કરી અને પછી એ લેવા પ્રયાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આઈએસએલએમ રેખાને મેં આઈએસએલએમ મોડેલને જે બનતો ન્યાય આપવા પ્રયાસ કર્યો છે. આમાં કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો દરગુજર કરજો, ક્ષમ્ય ગણશો. આભાર. થેન્ક યુ.